भागीदारी पेढ़ीनु कंपनी में रूपांतर के वेचाण बुकनी अंदर एक सवाल छे, उदाहरण नंबर बे पेज नंबर 67 ये आपणे जोईए। तो पहले तो आपणे वांचीए, आनी अंदर आपेलू छे सरखे भागे नफो नुकसान वहेंचता भागीदारो ओ अने ब नी पेढ़ीनु सरवैयु नीचे मुजब छे। मूड़ी देवा बाजू वांचीए तो मूड़ी खाता आपेला छे ओ अने ब ना, चालू खातु आपेलू छे अनामत कामदार अकस्मात वर्तर फंड रोकाण वधघट फंड यंत्रोनु घसारा फंड फर्निचरनु घसारा फंड श्रीमती ओनी लोन बैंक लोन प्रोविडेंट फंड कारीगर बचत फंड कारीगर नफाभाग फंड मिलकत लेना बाजू छे बनु चालू खातु पागड़ी पेटंट नफा नुकसान खातु उधार बाकी एटले के नोखोट एम जाहेरात उपलब्ध खातु आपेलू छे देवादारो माइनस गालखाद अनामत आपेलू छे जीवन वीमा पॉलिसी आपेली छे फर्निचर यंत्रों रोकाणो मोटर कार ने स्टॉक आपेला छे। હવે ની અંદર હવાલા આપેલા છે, પેઢીનો ધંધો જરીવાલા લિમિટેડ ખરીદી લે છે કંપની મોટર કાર, જો ધંધો જરીવાલા લિમિટેડ ખરીદી લે, ધંધો એટલે મિલકત અને દેવા બંને યાદ રાખજો, ઘણીવાર એવો શબ્દ આવે કે પેઢીનો ધંધો નહીં પણ એની જગ્યાએ પેઢીની મિલકતો લખે, તો ફક્ત મિલકતો જ ખરીદે છે એવું માનવાનું, દેવા લેતી નથી। અહીંયા ધંધો શબ્દ પર અન્ડરલાઈન કરી દેજો, ધંધો એટલે મિલકત અને દેવા બંને। कंपनी मोटर कार अने बैंक लोन स्वीकारती नथी, कंपनी धंधो खरीदे छे एमांथी मोटर कार अने बैंक लोन जे छे पाकासर में नहीं लेशे। श्रीमती अनी लोन भागीदार अचूकवी आपवानुं स्वीकारे छे, चलो ए पण भागी ए तो भागीदार चूकवे छे। मिलकतोनी किंमत नीचे मुजब आंकवामां आवे छे, पेटंट रोकाणो फर्निचर देवादारो अने कालखाद अनामत 2000 कालखाद अनामत ने आधीन देवादारो ए पण जोई लईशुं। जीवन वीमा पॉलिसी 6000 मां सरण करवामां आवे छे ए पण जोई लईशुं। અને ખરીદ કિંમત પેટે કંપની 50,000ના શેર 20,000ના ડિબેન્ચર અને બાકીની રોકડ આપે છે, બાકીની રોકડ આપે છે। આપણે આખા દાખલામાં આખો દાખલો ગણવાનો નથી, આપણે ફક્ત ખરીદ કિંમતની ગણતરી કરવાનું કહેલું છે, બરાબર છે? ચલો તો આપણે જોઈએ ખરીદ કિંમત માટે અવેજ શું આપે છે। પહેલા આપણે હંમેશા અવેજ જોઈ લેવાનો, તો અવેજમાં શું આપે છે એટલે કે બદલામાં શું આપે છે, તો કે નવી કંપની જે છે તે જરીવાલા લિમિટેડ, તે ખરીદ કિંમત પેટે કંપની 50,000 રૂપિયાના શેર, રૂપિયા 50,000ના શેર, 50,000 શેર અને રૂપિયા 50,000ના શેર એ બંને અલગ વસ્તુ છે। 50,000 શેર 10 રૂપિયાનો હોય તો 5 લાખ થઈ જાય, અહીંયા 50,000 રૂપિયાના જ શેર કીધા છે, બરાબર? એટલે આપણે લખશું શેર કેટલા, તો કે રૂપિયામાં લખશું 50,000। પછી 20,000ના ડિબેન્ચર, ડિબેન્ચર કેટલા છે, રૂપિયા 20,000ના જ છે। અને બાકીની રોકડ, એટલે રોકડ કેટલી છે, નથી આપેલી, ઓકે કઈ નહીં। તો આપણે ટોટલ જે આનો થશે રોકડ સહિત એ જે આપણને મળશે તે ખરીદ કિંમત મળશે, એનો મતલબ એમ છે ખરીદ કિંમત અવેજની મદદથી મળતી નથી, તો આપણે ચોખ્ખી મિલકત પર જવું પડશે। એટલે આપણે ચોખ્ખી મિલકત શોધીએ, ચોખ્ખી મિલકત એટલે કુલ મિલકત માઇનસ કુલ દેવા, તો કયા, તો કે જે નવી કંપની લઈ છે તે, અને મિલકતો અને પછી નીચે લખી દઈએ દેવા, બરાબર? અને પ્લસ ખરીદ કિંમતમાં મિલકત માઇનસ દેવા કરવાથી ચોખ્ખી મિલકત મળશે, એમાં પ્લસ પાગડી હોય તો એ કરવી પડશે, ઓકે? ચલો તો જોઈએ, પહેલી વાત તો મિલકતોમાં આપણે જોઈએ તો આપણને જે આપેલી છે તે મિલકતો લઈ લે, જે નવી નવી આંકવામાં આવેલી છે તે, પેટન્ટ, પેટન્ટ પેટન્ટના કેટલા લખેલા છે, 5,000 રૂપિયા। પછી રોકાણો 10,000માં ઉપજે છે, એટલે રોકાણો લખી દઈએ 10,000। ત્યાર પછી ફર્નિચર 15,000 લખેલા છે, જે નવી કિંમત નક્કી કરી છે, બજાર કિંમત નક્કી કરી છે। દેવાદારો 2,000 ગાલખાદ અનામતને આધીન છે, તો આપણે દેવાદારો જે છે ને એ તો પૂરેપૂરા જ લખશું, જે 11,000 છે તે, અને 2,000 જે ગાલખાદ અનામત છે તે દેવા બાજુ લખી દઈશું 2,000।
चलो त्यार पछी ओके तो मिलकतो थई गई। हाँ हवे आपणे जोईए मिलकत लेना बाजू पागड़ी बराबर छे ए आपणे ध्यानमां नहीं लईशुं जूनी पेटंट पेटंट आपने आपेली है मिलकतो हाँ एनी किंमत आपी दीधी है नफा नुकसान खातु जाहेरात उपलब्ध खातु हो तो वेची देवानुं होय देवा द्वारा आपणे लखी लीधा जीवन वीमा पॉलिसीनुं कंई काम नथी। त्यार पछी फर्निचर फर्निचरनी पण किंमत आपी दीधी है यंत्रोनी किंमत नहीं आपेली यंत्रो नहीं आपेली तो पहला 50,000 तो अहीं आपेला है सामेनी बाजू जोई लेवानुं घर घसारा पर फंड आपेलुं होय तो ए बात करीने लखवानुं यंत्रोनुं घसारा फंड छे हाँ छे 8,000 एटले 50,000 8,000 जाए तो 42,000 बराबर छे तो यंत्रो 42,000। त्यार पछी रोकाणोनी किंमत आपी दीधी छे मोटर कार तो स्वीकारती नथी अने बैंक लोन पण नथी स्वीकारती स्टॉक स्टॉकनी कोई किंमत आपेली छे नथी आपेली तो स्टॉक पण लई लेशो स्टॉक में कई कीधु नहीं 14,000 पूरेपूरा लैसु। चलो आनो सरवाळो करो जोईए 0,0,0 5 ने 5 10 ने 11 12 13 14 15 16 17 तो 1, 2, 3, 4, 8, 9, 97,000 अच्छा हवे देवा बाजू जोईए लईए देवा बाजू में आपणे गालखा अनामत तो लखी दीधी जो लोन तो स्वीकारती नथी बराबर छे अनामत तो वेचाई वेची देवानी होय कारीगर अकस्मात वर्तर फंड वेची देवानो रोकाण वधघट फंड रोकाणोनी કિંમતમાં વધઘટ થાય તો એટલે વેચી દેવાનું હોય ઘસારા ફંડ આપણે બાદ કરી દીધું ફર્નિચરનું ઘસારા ફંડ આપણને જરૂર નથી કેમ કે ફર્નિચરની નવી કિંમત આપી દીધી હોય ત્યારે જૂની કિંમતના ઘસારા ફંડની કોઈ જરૂર ના હોય ઓની લોન તો ભાગીદાર આપી દે છે બેંક લોન સ્વીકારતી નથી પ્રોવિડન્ટ ફંડ આપણે લઈશું પ્રોવિડન્ટ ફંડ કેટલું છે 4,000 પછી કારીગર બચત ફંડ એ પણ આપણું દેવું કહેવાય કેટલું છે 5,000 અને કારીગર નફાભાગ ફંડ એ પણ આપણું દેવું કહેવાય કારીગર નફાભાગ ફંડ કેટલું છે 1,000 ચલો 5, 6, 4, 10, 2, 12,000 97,000 માંથી 12,000 બાદ કરો એટલે આપણને ચોખ્ખી મિલકત મળશે ચોખ્ખી મિલકત કેટલી મળે છે 7 માંથી 2 જાય તો 5 અને 9 માંથી 1 જાય તો 85,000 આ ચોખ્ખી મિલકત હવે જૂની પાઘડી તો આપણે ધ્યાનમાં ના લેવાની હોય પણ નવી પાઘડી કોઈ આપેલી હોય તો આપણે લખવાની પણ અહીંયા કોઈ પાઘડી આપેલી નથી હે ને તો પાઘડી નથી આપેલી એટલે શું ગણશું આપણે ચોખ્ખી મિલકત જે છે તે જ આપણી શું થઈ જશે ખરીદ કિંમત ઓકે ખરીદ કિંમત એટલે નવી કંપની માટે ખરીદ કિંમત આમ જોવા જઈએ તો જૂની પેઢી માટે વેચાણ કિંમત કહેવાય ક્લિયર તો આ ખરીદ કિંમત આપણને મળી ગઈ છે હવે અહીંયા ખરીદ કિંમતની ગણતરી કરો કે એ તો મળી ગઈ પણ જો આપણને એમ કીધું કે રોકડની ચૂકવણી રોકડ કેટલી મળશે તેની ગણતરી કરો તો આપણે 85,000 ક્યાં મૂકવાના તો અવેજ જે આપણે શોધેલો અવેજની આપણે ગણતરી કરેલી ત્યાં 85,000 મૂકી દઈએ એટલે આપણને બાકીની કેટલી રોકડ હતી એ આપણને ખબર પડી જાય હે ને એટલે 5 અને 5, 6, 7 અને 1, 8 એટલે 15,000 રોકડ તરીકે ચૂકવણી થશે બરાબર છે ચલો આ સવાલ સમજ પડી ગયા હશે બધાને કંઈ ના સમજ પડી હોય તો કોમેન્ટમાં લખજો ઠીક છે ઓકે હવે આપણે ઉદાહરણ નંબર 3 કરીએ કે જેની અંદર આપણને અવેજ પદ્ધતિથી ખરીદ કિંમત ગણવાની કીધેલી છે તો એક પેટીના ચોપડે નીચે મુજબ મિલકતોને દેવાની બાકી હતી સાંચા યંત્રો 40,000 ફર્નિચર 5,000 સ્ટોક 12,000 દેવાદારો 22,000 લેણદારો 16,000 અને દેવી ઊંડી 3,000 તેણે 30/6/2006 ના રોજ એક લિમિટેડ કંપનીને ધંધો વેચી દીધો કંપનીએ ખરીદ કિંમત પેટે 100નો એક એવા 300 ઇક્વિટી છે દરેક રૂપિયા 100નો એવા 300 ડિબેન્ચર અને 2,000 રોકડા આપ્યા જો એ બધું જ આપી બાકીના રોકડા કે બાકીના શેર કે બાકીના ડિબેન્ચર એવો શબ્દ વાપરેલો નથી એટલે આપણે લખીએ અવેજ અવેજની અંદર પહેલા તો ઇક્વિટી શેર કેટલા આપે છે ઇક્વિટી શેર અથવા તો શેર 100નો એક એવા 300 ઇક્વિટી શેર એટલે રૂપિયા 100×300 શેર કેટલા થશે 30,000
દરેક રૂપિયા સોનો એવા ડિબેન્ચર છે, ડિબેન્ચર કેટલા છે? રૂપિયા સોના જ છે પરંતુ કેટલા છે? 300 ડિબેન્ચર. કેટલા થશે? એ પણ 30,000. અને 2,000 રોકડા આપ્યા, રોકડા. તો આપણી ખરીદ કિંમત અહીંયા જ મળી જશે, આપણે ચોખ્ખી મિલકત શોધવી પડશે નહીં. 30 ને 30, 60 ને 2, 62,000, બરાબર છે? હવે અહીંયા એક બીજી વસ્તુ આપેલી છે કે જો ખરીદ કંપનીની અહીં નોંધ આપેલી છે, અહીં કંપનીને કંપનીએ શેરની કિંમત 120 ગણી હતી, અહીંયા 120 ગણી હતી, તો 300 × 100 એટલે કેટલા થઈ જતે? 300 × 120 એટલે કેટલા થઈ જતે? 36,000 થઈ જતે. અને 36,000 થઈ જાય તો ટોટલ કેટલો આવે? 68,000. તો ખરીદ કિંમત કેટલી થાય? 68,000. અને અહીંયા દાખલો તો પૂરો થઈ જાય છે, બરાબર છે? હવે આપણને એમ કે પાઘડી કે મૂડી અનામતની ગણતરી કરો, પાઘડી કે મૂડી અનામતની ગણતરી કરો, તો આપણે શું કરવું પડે? ચોખ્ખી મિલકત શોધવી પડે. તો આપણે જોઈ લઈએ ચોખ્ખી મિલકત, બરાબર? ચોખ્ખી મિલકતો, તો એના માટે શું લઈશું? પેલા મિલકતો, અને દેવાય કોઈ બજાર કિંમત આપેલી નથી એટલે ચોપડી કિંમત જ ગણશું. એક પેઢીના ચોપડે નીચે મુજબની મિલકતોને દેવાની બાકી હતી. સાંચા યંત્રો 40,000, ફર્નિચર 5,000, સ્ટોક 12,000, દેવાદારો 22,000, લેણદારો, દેવામાં આવે ને લેણદારો, 16,000, અને દેવી ઊંડી 3,000. ચલાનો સરવાળો કરીએ, 5 ને 2, 7, 8, 9,000 ને 4 ને 1, 5, 6, 7, 79,000. 16, 17, 18, 19,000. ચલો 79 માંથી 19 જશે તો 60,000 વધશે. આ શું થયું? 60,000 એ ચોખ્ખી મિલકતો છે, બરાબર છે? હા, અને એમાં આપણે પાઘડી પ્લસ કરીએ અથવા મૂડી અનામત માઇનસ કરીએ તો આપણને શું મળે? તો કે ખરીદ કિંમત મળે. તો કે અહીંયા આપણને માની લો કે પાઘડી પૂછેલી હોતે પ્રશ્નમાં, તો આપણે શું કરતે? તો કે આજે ખરીદ કિંમત આપણે અવેજ પદ્ધતિથી જે મળેલી છે 68,000 અહીંયા મૂકી દઈએ, તો આપણને ખબર પડી જાય કે કેટલી પાઘડી હશે. 60,000 માં કેટલા પ્લસ કર્યા તો 68,000 થયા. 60,000 એની કિંમત હતી ક્વેડીની, નવી કંપનીએ કેટલા આપ્યા? એના બદલામાં 68,000 આપ્યા, 8,000 વધારાના આપ્યા, જેને શું કહીશું આપણે? પાઘડી કહીશું. તો આ રીતે પણ પ્રશ્ન પૂછી શકે એમસીક્યુમાં પણ, ઠીક છે? ચલો આ દાખલો પણ પૂરો થયો, નેક્સ્ટ દાખલા પર જઈએ. જો ઉદાહરણ 4, હવે આપણને કઈ પદ્ધતિથી ગણવું પડશે આપણને વાક્ય પરથી જ ખબર પડી જાય, એના માટે જોઈએ ઉદાહરણ નંબર 4. કંપની તરફથી ભાગીદારી પેઢીને ખરીદ કિંમતની ચુકવણી નીચેની રીતે કરવામાં આવે તો કઈ પદ્ધતિ મુજબ ખરીદ કિંમત ગણાશે તે જણાવો. અને તો જુઓ, તમે મૌખિક જ થઈ જાય એવું છે. પહેલો પ્રશ્ન છે, ખરીદ કિંમત પેટે 3,000 ઇક્વિટી શેર રૂપિયા 10 નો, એટલે ઇક્વિટી શેરનું કીધું છે. પહેલામાં રૂપિયા 10 નો 20% પ્રીમિયમ, રૂપિયા 10 નો પણ 20% પ્રીમિયમ, એટલે 2 રૂપિયા પ્રીમિયમના પણ પ્લસ કરી દે, 12 રૂપિયા થાય આપે. હવે 3,000 ઇક્વિટી શેર છે એટલે ગુણ્યા 3,000 કરીએ, અને આને ગુણ્યા પણ 3,000 કરીએ, એટલે 10 × 30,000 અને ગુણ્યા 3,000 × 3, 6,000, એટલે ઇક્વિટી શેરના 36,000 થશે. અને બાકીની રોકડ રકમમાં ચૂકવે છે એટલે પ્લસ રોકડ. રોકડ કેટલી છે ખબર નથી, તો આ કઈ પદ્ધતિ આવશે? અહીંયા અવેજ પદ્ધતિથી થતું નથી એટલે આપણે કઈ પદ્ધતિથી ગણવું પડશે? ચોખ્ખી મિલકતની પદ્ધતિથી. ઓકે, ઠીક છે. ચલો, ખરીદ કિંમત પેટે રૂપિયા 50,000 રોકડા તથા બાકીની રકમ, બાકીની રકમ શબ્દ આવે એટલે સમજી જ જવાનું કે ચોખ્ખી મિલકતની પદ્ધતિથી ગણાય. પણ આપણે ગણીએ, થોડી પ્રેક્ટિસ કરીએ, થોડું સમજીએ. 50,000 રોકડા, અહીંયા શું આપેલું છે? રોકડ આપેલું છે,
50,000 પછી બાકીની રકમ માટે તેના જરૂરી ઇક્વિટી શેર 20% ના પ્રીમિયમ જરૂરી ઇક્વિટી શેર હવે આ વખતે ઇક્વિટી શેર નથી આપ્યા હે ને 20% પ્રીમિયમ ભલે આપે પણ ખબર નથી અહીંયા ઇક્વિટી શેર નથી ખબર એટલે કઈ પદ્ધતિ થશે ચોખ્ખી મિલકતની પદ્ધતિ ઓકે ચલો ત્રીજા પ્રશ્નમાં ખરીદ કિંમત પેટે કંપની પેઢીને પોતાના 10 નો 4,000 ઇક્વિટી શેર કહી દીધું છે 15,000 ડિબેન્ચર કહી દીધું છે અને 12,000 રોકડા કહી દીધું છે બાકીના કંઈ કીધા નથી એટલે હવે જ પદ્ધતિમાં જ આપણને મળી જશે ખરીદ કિંમત એટલે શોધી કાઢીએ ચાલો તો 10 નો 4,000 ઇક્વિટી શેર ઇક્વિટી શેર કેટલા 10 નો 4,000 રૂપિયા 10 નો છે એટલે આગળ રૂપિયા લખવું હે રૂપિયાની નિશાની કરવી હે ને કારણ કે આપણે કોમર્સમાં છીએ એક એક વસ્તુનું ધ્યાન આપશું ઇક્વિટી શેર है ना कितना था से 4,000 शेयर 4,000 गुणिया 10 એટલે 40,000 ત્યાર પછી રૂપિયા 15,000 ના ડિબેન્ચર ડિબેન્ચર માં સંખ્યા નથી આપેલી ડાયરેક્ટ રૂપિયા આપેલા છે યાદ રાખજો ભૂલ નહીં કરતા કેટલા 15,000 ના ડિબેન્ચર અને 12,000 રોકડા રોકડા બી આપી દીધા છે 12,000 તો અહીંયા અવેજ પદ્ધતિથી આપણને ખરીદ કિંમત મળી જ જાય છે કેટલી મળે છે જોઈએ 5 ને 2 7 4 ને 5 ને 6 67,000 આપણને ખરીદ કિંમત મળી ઠીક છે ત્યાર પછી આગળ જોઈએ ખરીદ કિંમત પેટે કંપની પેઢીને તેના ઇક્વિટી શેર અને ડિબેન્ચર 3:2 ના પ્રમાણમાં આપશે 3:2 ના પ્રમાણમાં આપશે પણ કઈ રકમના 3:2 કરવા કઈ રકમના 3:2 કરવા એ આપેલું નથી એટલે આપણને મળશે નહીં અવેજ પદ્ધતિ મુજબ એટલે ખરીદ કિંમત ચોખ્ખી મિલકતની પદ્ધતિથી શોધશું અને પછી જે રકમ આવે તેને 3:2 વેચી દઈશું ઇક્વિટી શેર અને ડિબેન્ચરમાં અને ત્યાર પછી 5મું જોઈ લઈએ ખરીદ કિંમતમાં 90% જેટલી રકમ માટે કંપની તેના 10 નો 1 એવા 2,400 ઇક્વિટી શેર અને 25% પ્રીમિયમથી આપશે અને બાકીની રકમ રોકડમાં ચૂકવશે હવે આમાં પણ બાકીની રકમ કીધું છે એટલે મળશે નહીં 5મા સવાલમાં બરાબર છે ઇક્વિટી શેર ખબર પડી જશે હવે ઇક્વિટી શેર જે હશે તો જોઈ લઈએ આપણે તમને સમજાવું ઇક્વિટી શેર 10 રૂપિયાનો 1 એવા 2,400 એટલે કેટલા થશે 24,000 અને 25% પ્રીમિયમથી આપશે એટલે 10 રૂપિયાનો છે અને 25% પ્રીમિયમ એટલે 2.5 રૂપિયાનું પ્રીમિયમ એ પણ ગણી લઈએ 2,400 × 2.5 કેટલા થશે 2,400 × 2.5 કરો જોઈએ 24,000 ના 25% કરો તો પણ ચાલશે 6,000 ઓકે એટલે ઇક્વિટી શેર કેટલા થયા 24 ને 6 30,000 એટલે 30,000 જે છે તે કુલ ખરીદ કિંમત જે હશે તેના 90% છે જો તમને જુઓ અહીંયા 90% રકમ માટે કીધું છે એટલે આ જે છે તે 90% છે કુલ ખરીદ કિંમત માં જે પણ હશે તે 100% હશે એટલે બાકી આ તમને પૂછે કે બાકીની રોકડ શોધો તો રોકડ કઈ રીતે મેળવશો બરાબર છે તો આ 30,000 જે છે તે 90% છે તો 90% બરાબર 30,000 તો 100% બરાબર કેટલા બરાબર એના પરથી બી રોકડ મળી જશે એટલે અવેજની જરૂર નહીં પડશે એટલે સોરી ચોખ્ખી મિલકતની જરૂર નહીં પડશે ખરીદ કિંમતમાં 90% જેટલી રકમ માટે કંપની તેના આટલા ચૂકવશે અને બાકીના રકમ રોકડમાં બસ તો ચોખ્ખી મિલકતની જરૂર નહીં પડે ને કે 90% પરથી જ આપણને મળી જશે કેટલા આવશે 90% બરાબર 30,000 તો 100% બરાબર 30,000 ભાગ્યા 90% 3,333 3,333 જેવા સમથિંગ આવશે એટલે 33,333 આપણને ખરીદ કિંમત મળશે બરાબર આ રીતે પણ સવાલ પૂછી શકે ત્યાર પછી હવે આપણે એમસીક્યુ તરફ જઈએ તો બુકની અંદર 6ઠો એમસીક્યુ આપેલો છે એક ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર થતા પેઢીનો વિસર્જન ખર્ચ 2,000 ભોગવ્યો કંપનીએ ભોગવ્યો
अच्छा विसर्जन खर्च कंपनीए भोगव्यो એટલે એનો અર્થ એમ થયો કે વિસર્જન ખર્ચની રકમ કંપનીએ વધારાની આપી, જ્યારે વિસર્જન કંપની ભોગવે તો એ કંપની માટે પાગડી કહેવાય. તો અહીંયા પાગડી કેટલી થશે? એ પાગડી થશે 2000, બરાબર છે. પ્લસ વધારાની પાગડી આપી હોય તો એ પણ ગણવાની. અને પેઢીએ તે ચૂકવી આપ્યો એટલે કંપનીએ ભોગવ્યો, કંપનીએ નક્કી કર્યું કે 2000 અમે આપશું, અને એ પેઢીએ હાલમાં ચૂકવી આપ્યો. હાલમાં ભલે પેઢીએ ચૂકવ્યો પણ એ કંપની તમને વધારાની રકમ આપશે. જો ધંધાની ચોખ્ખી મિલકત 3,23,000, આપણને ચોખ્ખી મિલકત મળી ગઈ છે. ચોખ્ખી મિલકત કેટલી છે? 3,23,000 પ્લસ પાગડી. પાગડી કેટલી થશે? 2000, બરાબર છે. તો 3,25,000 આપણી ખરીદ કિંમત આવશે. ત્યાર પછીનો સવાલ, કંપની ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, ડિબેન્ચર, રોકડ અને બેંકનો સરવાળો કરવામાં જો ખરીદ કિંમત નક્કી થઈ શકતી હોય તો તેને નીચેના પૈકી કઈ રીતે ખરીદ કિંમત કહેવાશે? બોલો જોઈએ. શેર પ્રેફરન્સ કંપની જે આપશે, ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, રોકડ, બેંક એ બધું આપે, એનો સરવાળો કરવાથી આપણને મળે, તે અવેજ મળ્યો ને, તો અવેજ પદ્ધતિ એના પરથી જ આપણને મળી જાય છે, તો એને અવેજ પદ્ધતિ કહેવાય. ચલો ત્યાર પછી, જો વિસર્જન ખર્ચ અથવા કંપનીનો રૂપાંતર ખર્ચ ધંધો ખરીદનાર ભોગવશે, વિસર્જન અથવા ધંધીનો રૂપાંતર ખર્ચ ધંધો ખરીદનાર ભોગવશે તેવી માહિતી હોય તો પેઢીના ચોપડે તેની નોંધ કેવી રીતે થશે? હવે જો પેઢીના ચોપડે કેવી રીતે, કંપનીમાં તો એ પાઘડી ગણાશે એટલે પાઘડી ખાતે ઉધાર થાય, બરાબર, અને રોકડા ગયા હોય તો રોકડ ખાતે જમા થાય, પણ પેઢીના ચોપડે કેવી રીતે થશે? પેઢી એટલે આપણે કઈ રીતે કરવાની? એમ અહીંયા ઓપ્શન આપેલા છે, નવી કંપની ખાતે ઉધાર, તે માલ મિલકત નિકાલ ખાતે. તો એ તો આપણે કંપનીના ચોપડાની વાત નહીં, નવી કંપની ખાતે ઉધાર તે માલ, નહીં નહીં નહીં. અચ્છા, નવી કંપની ખાતે હું તમને આપણે પહેલા પ્રેક્ટિકલ જોઈ લઈએ. કે પહેલી વાત તો નવી કંપની આ પાઘડીની રકમ આપે છે, તો ખરેખર તો પેઢીને ચોપડે આમનો થાય જ, એ નવી કંપની પાઘડી વધારાની રકમ આપે, પેઢીના ચોપડે કોઈ જ આમનો નહીં થાય. રોકડા ચૂકવે તો બી આમનો નહીં થાય, બે ના પાઘડીના પાઘડીની રકમની કોઈ આમનોન થશે જ નહીં, હે ને. તો આમાં બીજો ઓપ્શન શું છે? માલ મિલકત નિકાલ ખાતે ઉધાર, ભાગીદાર મૂડી ખાતે, માલ મિલકત નિકાલ, રોકડ, બેંક ખાતે કોઈ જ નહીં થાય. આ વ્યવહારની નોંધ પેઢીના ચોપડે થશે જ નહીં, કંપનીના ચોપડે થાય, પેઢીના ચોપડે થાય નહીં, યાદ રાખજો. ભાગીદારી પેઢીના કંપનીમાં રૂપાંતર સમયે પેઢીને જે રકમ કે અવેજ મળે તેને હિસાબની દ્રષ્ટિએ શું કહેવાય? એ અવેજ કિંમત કહો કે ખરીદ કિંમત કહો? એને ખરીદ કિંમત જ કહેવાય. હે, આ લોકો શબ્દ તો વાપર્યા છે કે અવેજ કિંમત કહે છે, રૂપાંતર કિંમત કહે છે, હે ને, પણ એ બધી કહી તો શકાય, પણ મૂળ શબ્દો એને ખરીદ કિંમત જ કહેવાય, જે નવી કંપની માટે ખરીદ કિંમત જ કહેવાય, બરાબર છે. ચલો, ધંધાના રૂપાંતરમાં ધંધાની મિલકતો અને જવાબદારીઓ માલ મિલકત નિકાલ ખાતે કઈ કિંમતે લઈ જવાય છે? સૌથી સમજદારીવાળો સવાલ છે. જ્યારે આપણે ધંધો બંધ કરીએ છીએ, વિસર્જનમાં તમે 12મા ધોરણમાં પણ ભણી ગયા છો, જ્યારે ધંધો બંધ થાય છે ત્યારે મિલકત અને દેવા તેના ચોપડે કિંમતેથી એનું ચોપડે કિંમતમાંથી એ ખાતું બંધ કરવામાં આવે છે, અને બંધ કરીને જે તે રકમ માલ મિલકત નિકાલ ખાતે લઈ જવાય છે. એટલે ખાતું બંધ કરીએ એટલે માલ મિલકત ખાતે લઈ જાય ત્યારે એમાં કોઈ ફેરફાર કરવામાં આવતો નથી, એટલે ચોપડે કિંમતે થાય. હવે આમાં શું લખ્યું છે જોઈએ આપણે. પહેલું, બજાર કિંમત નહીં, ચોપડે ચોખ્ખી મિલકત શોધતી વખતે બજાર કિંમત આવે, ચોપડે કિંમત એ જવાબ સાચો છે. પુનઃસ્થાપના કિંમત એક પણ નહીં, ઓકે, ચોપડે કિંમત જવાબ સાચો છે. પેઢીના રૂપાંતરમાં નવી કંપની દ્વારા ચૂકવવા પાત્ર નક્કી કરવામાં આવતી રકમ, નવી કંપની જે રકમ ચૂકવશે તે કઈ રીતે ઓળખાય છે, બરાબર, એ આ રકમ કઈ રીતે ઓળખાય છે? તો ખરીદ કિંમત, હમણાં આપણે ઉપર પણ જોઈ ગયા ખરીદ કિંમત, બરાબર છે, ઓકે. ચલો